ગાઈઝ, ગુડ મોર્નિંગ, વેલકમ બેક ટુ માય યુટ્યુબ ચેનલ. જય શ્રી કૃષ્ણ. આઈ હોપ કે આપ બધા મજામાં હશો. અત્યારે વાગ્યા છે સવારના 8:30 ને હું થઈ ગયો છું ચા નાસ્તો કરીને કમ્પ્લેટ અને હવે જાઉં છું શોપ પર. જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં? હવે જો અમે લોકો સવારના 10 વાગી ગયા છે. બધું ચા પાણી નાસ્તો અમારો લોકોનો થઈ ગયો છે અને હવે છે ને કશિશે થોડુંક બધું ઘરકામ શરૂ કરી દીધું છે. તો શું કરે છે કશિશ? કશિશ, જય શ્રી કૃષ્ણ બેટા. જય શ્રી કૃષ્ણ મમ્મી. ગુડ મોર્નિંગ. ગુડ મોર્નિંગ. આપણું બધું ચા પાણી નાસ્તો પતી ગયો એમ ને? આપણો થઈ ગયો છે. પપ્પાનો બાકી છે. જો પપ્પા હા, નાસ્તો કરે છે. આપણે ત્રણેયને તો થઈ ગયો છે. હવે તાર પપ્પાનો છે બાકી. હા, ઝાપડ ઝુપડ થઈ ગયું છે કા? કચરા છે ને? થઈ ગયો કચરો લઈ ગયો. હા બસ. અને હવે હું એ જો તાર પપ્પાની ચા બનાવું એટલે નાસ્તો દઈ દઉં. અને આપણા મિની બેન પણ જો નાસ્તો કરીને સૂઈ ગયા છે. આજે સોફામાં સૂતી છે. જો કેવી સૂઈ ગઈ છે. અને નાસ્તો થઈ ગયો ને એટલે તરત જ સૂઈ જાય. ઢેફું જો કેવું સૂઈ ગયું છે. હાલો જમી હાથ મૂકી દીધા છે ને દાળ મૂકી દીધી છે. ભાત મૂકી દીધા છે એમ ને? ખાવા માંડ્યા છે ભાત. હવે દાળ વરાઈ ગઈ છે ને અંદર? વરાઈ ગઈ છે, ધોઈ ગઈ છે. આની થોડી દાળ ભાત મુકાઈ ગયા છે. ગુવા સુધાર નાખું પછી ટમેટા ને એવું બધું મસાલો સુધાર નાખું દાળ શાક માટે. અચ્છા, તો આજે ગુવારનું શાક બનાવવાનું છે? હા, ગુવાનું શાક સાથે રોટલી, દાળ ભાત ને રોટલી. તો આજે કંઈક નવી પ્રકારનું શાક બનાવજો, આપજે રેસીપી. હા હા પાક્કો. અને હજી કાલનો બ્લોગ હજી અપલોડ નથી થયો, થોડુંક નેટનો પ્રોબ્લેમ છે એના માટે. આજે વાઈફાઈ કેમ નથી આવતું નેટવર્ક? ના, હજી નથી હાલતું. કાલે વરસાદ હતો ને એટલે બહુ જ પ્રોબ્લેમ છે નેટ. એટલે હવે દાળ બફાઈ ગઈ છે ને? હા, જો દાળ બફાઈ ગઈ છે. તો હવે દાળમાં મસાલો કરવો છે. મીઠું નાખી દો. હા પછી હળદર નાખી દો છે. હા, હળદર નાખી દે. ને બ્લેન્ડર હા, હવે બ્લેન્ડર ફેરવી દે. જો હવે દાળનો વઘાર કરે છે. પછી હા, દાળનો વઘાર નાખી તેલ મૂકી દીધું છે ને? હા, તેલ મૂકી દીધું. હા રાઈ જેવું નાખી દેવું. હા, ઓલું લાલ મરચું. હા, લાલ સૂકું મરચું. હા હા મમ્મી હિંગ આપણે કાઢી નથી કા? રાઈ તો થોડીક ઓછી નાખજો બેટા. હા, રાઈ તો અને જીરું એ થોડુંક ઓછું જ રાખજો, કારણ કે ચિંતન એમ કહે છે ને કે મને જીરું મોઢામાં આવે ને તો નથી ગમતું. હા બસ, સૂકું મરચું નાખી દાસથી નહીં હો. જરાક આમ વઘાર ઉડે તો આઘી ભાગી જાય કા? હવે તો પછી શીખવું પડે ને કા? મમ્મી આખા પાછા ગયા હોય તો માથે આવે રસોડું. તો જો દાળનો વઘાર થઈ ગયો છે. પછી દાળનો વઘાર કરી નાખ્યો છે. પછી એ દાળની તપેલી બાજુની ગેસે મૂકી દે છે એટલે આ ગેસે તારે શાક વઘારાઈ જાય ને. હા, નાખી દે. જો તમે લોકો બસ બસ બેટા ગોળ દાળમાં નાખશો ને તો બહુ મસ્ત સ્વાદ આવશે. ખાંડ કરતા છે ને ગોળથી બહુ મસ્ત દાળ બને અને આમે નુકસાન ન કરે. ખાંડ છે તો એ નુકસાન કરે અને એમાં ડાયાબિટીસ વાળાને તો ખવાય જ નહીં. એટલે ગોળ નાખશો તો બહુ મસ્ત દાળનો ટેસ્ટ આવે, નુકસાન પણ ન કરે. અમે તો આ દેશી ગોળ જ વાપરીએ છીએ, દવા વગરનો. કા કશી? હા હા, એક યારે 5 કિલોનો ડબ્બો જ લીધો હતો. હા, મગાવી લેવાનો. કે દેશી ગોળ છે ને આપણે આમ ખાવો હોય ને ઘી ગોળ ને રોટલી હારે તોય સારો લાગે. દાળ શાકમાં તે બહુ મસ્ત ટેસ્ટ આવે છે. જો હવે શાકનો વઘાર કરવા પણ કુકર એ મુકાઈ ગયું છે. હવે કશી અજમા લેવા ગઈ છે ને કા? ત્યાં તેલ હમણાં ગરમ મૂકી દેશું. શાકનો વઘાર કરે છે કશીશ. કુકર ગરમ થઈ ગયું ને તેલ મૂકી દે. થોડીક લસણની કળી પણ લઈ લેજે. જો લસણ તો ફોલીને ડબ્બો ભરીને જ રાખ્યો છે.
અને અજમાનો લસણનો વઘાર કરવાનો. જો અજમા છે, અજમા અને લસણથી તમે વઘાર કરો ને બહુ મસ્ત શાક બને. કા કશીશ? હા કશીશને લસણવાળું અહીંયા શાક ખાધું ને પછી હવે બહુ દાઢે લાગી ગયું. હા પેલા જ્યારે હું મમ્મી ને હતી ત્યારે લસણ ન કરતા, ખાલી આમને જ વઘાર કરતા. અજમાવાળું કરે ને ખાલી, લસણ નો નાખતા, પણ પછી અહીંયા આવે લસણ નાખો એટલે એ ભાવ્યું નહીં. જોકે ગુવાર તો મને પહેલા ભાવતો. હા પણ લસણની કળી આખી નાખો ને તો બહુ મસ્ત લાગે. ચટણી કરતા તે ટેસ્ટ મસ્ત આવે. મસ્ત આવે. જો હવે ગરમ થઈ ગયું છે બટા, થોડી કળી નાખી દે. છે તળાઈ છે ને લસણ એટલે. હા બસ, લસણ તો બધાને બહુ ભાવે આપણા ઘરમાં. તાર પપ્પાને બસ બસ ઘણું થઈ ગયું હવે તો. કુકર ત્રાસું છે બટા, સીધું કરજે. બસ તો લસણ છે ને જો બસ થઈ ગયું છે બટા. હવે અજમા નાખી દે. હા ને ગેસ ધીમો કરી નાખ, ફાસ્ટ ગેસ છે ને દાજી જશે. હવે ફટોફટ લે અજમા નાખી દઉં, નકર થઈ જાય. નાખી દે ગુવાર નાખી દે, નકર દાજી જાય. ધીમા ગેસ ઉપર જ કરવાનું, નકર છે ને તરત બળી જાય વઘાર. બાકીનો મસાલો કરી નાખ. હા મરચું નાખી દે. હળદર થોડીક નાખજે. બસ ધાણા જીરું તમ તાર નાખી દે બધું. ધાણા જીરું બધું હોય ને તો બસ રસ્તો ખાટો થાય. મીઠું લીધું છે ને? શાકમાં મસાલો થઈ ગયો છે, મસ્ત બન્યું છે શાક. થોડીક વાર છે ને આને પેલા તેલમાં જ આમ થવા દેવાનું, પછી પાણી. બધો મસાલો મિક્સ થાય ને, પાણી તરત નહીં નાખવાનું, એટલે એકદમ હલાવવાનું, મિક્સ કરવાનું, તો જ શાકનો ટેસ્ટ આવે. જરાક ટમેટું ચડી જાય તેલમાં. હજી તો બહુ શીખવાડવાનું છે કા તને, ધીમે ધીમે ધીમે. હવે નાખી દેજો. બસ પેલા હલાવી દેજો. નાખવું છે થોડું, હજી હરખું મિક્સ કરી દે, તળિયેથી ને એકદમ મિક્સ થઈ જાય. બસ હવે થોડુંક નાખ, બહુ નહીં હો. બસ જો બસ આમ એવું લાગે ને તો આમ કુકર કરવાનું, એટલે તને પરફેક્ટ ખબર પડી જાય કે આટલું એની માથે પાણી હોય ને ગુવાર કે કંઈ પણ, એટલે થઈ જાય. હવે બસ કુકર બંધ કરી દે એટલે આપણું શાક તૈયાર. હમણાં હું આવ્યો છું ઘરે જમવા અને કશીશ બનાવે છે રોટલી. તો ગરમા ગરમ રોટલી અને ગુવારનું શાક છે ને કશીશ? ગુવારનું શાક, દાળ ને ભાત. જો કે ભાત અમારા બની ગયા છે, દાળ પણ એકદમ મસ્ત બની ગઈ છે, શાક પણ બની ગયું છે એકદમ જોરદાર ગુવારનું. અને હવે અમારી ફુલકા રોટલી બને છે. આટલી તો બની ગઈ છે રોટલી. અને અહીંયા અમારો ચાલે છે બ્લોગ. તો ચાલો હું ને કશીશ હવે જમી લઈએ. આ અમારી સીતાફળી છે. હવે સીતાફળની સિઝન પૂરી થઈ ગઈ એટલે હવે બધી દાળ છે ને કટિંગ કરી નાખશું, એટલે નવી દાળ ઉગે હે ને મમ્મી?
અને હવે નવો ફળ આવે છે. અમુક સીતાફળ છે, હજી 2-4 સીતાફળ છે, એ રહેવા દેશું. જો છે બહુ મોટા છે સીતાફળ, હજી એમ તો છે 2-4 સીતાફળ છે. હા, નવરાત્રિ. તો ચાલો હવે કટિંગ કરી નાખીએ. આ મારી બિલાડી અહીંયા સૂતી છે હારો હાર, અને કટિંગ પણ થઈ ગયું છે ઝાડનું. જો કેવી જલસા કરે છે. મમ્મીનો પગ મવડાઈ ગયો છે, એટલા માટે અમે શારદાબેનના ઘરે આવ્યા છીએ મમ્મીના પગનો મડ ઉતારવા. અને જો આ રીતે પગ મવડાઈ ગયો હોય ને તો આવી રીતના મડ ઉતારે છે. આની કોઈ દવા નથી હોતી, આ બધું દવાથી જ થાય છે. અત્યારે મમ્મી કઢી બનાવે છે. કામ હા, તો કઢી બનાવું છું. તો આજે તો ખાલી નમક વાળી જ કઢી બનાવવાની છે. હા, એટલે એમાં શું જોઈએ? કસ ચણાનો લોટ છે, પછી તેલનું મોણ અને નમક, પાણી, બસ. બીજું કઈ નહીં. એટલે બીજી અલગ અલગ તો બધી બતાવી હતી, પણ આજ તમને ખાલી પ્લેન કઢી બનાવવાની છે. એમાં મોણ નાખ્યું છે, 3 પાવડા નાખ્યું છે, પછી નમક અને બસ પાણી, પછી બીજું કોઈ વસ્તુ નહીં. તમે મોણ નાખો ને તો થોડીક પોચી થાય. તેલનું મોણ હોય તો સારી થાય પોચી. આજે અમારે ખાલી નમક વાળી બનાવવાની છે, બાકી તો લસણ વાળી, મરી વાળી, લીંબુ વાળી તો બનાવીએ જ છીએ. હવે આવી ખાવાનું મન થયું છે. હા, પપ્પાને. તાર પપ્પા કે આ વખતે આજે સાદી ખાલી નમક વાળી બનાવશે, મને એવી ખાવી છે, એટલે આજે બનાવી નાખીએ છીએ. બરોબર. આ આપણો લોટ બંધાઈ ગયો છે. આટલો ઢીલો રાખવાનો. બરોબર, મસ્ત લોટ બંધાઈ ગયો છે એકદમ. બહુ રોટલી જેવો નહીં અને બહુ ભાખરી જેવો નહીં, થોડોક એને આવે તે રાખવાનો પોચો. ઢીલો ને કડક ને એવી રીતે બહુ મસ્ત થાય. જો બંધાઈ ગયો. કશીશ આપણે શું કરવાનું છે? હા, ચકરી બનાવી છે ને તો આપણે મમ્મી ચોખાનો લોટ લીધો અમે. હા, ચોખાનો લોટ છે. પછી જો આદુ મરચાની પેસ્ટ લીધી. આદુ મરચાની પેસ્ટ. પછી તલ છે, તલ લીધા. હા, તલ લીધા છે. તલ, પછી મરચાની ભૂકી નાખવાની ને સહેજ હળદર ને મીઠું છે. પછી થોડુંક દહીં નાખવાનું. આ પછી દહીં પણ લીધું છે. દહીં ને આ સંચળ છે ને તેલનું મોણ થોડું. તેલનું મોણ છે થોડું, અને પાણી લીધું છે લોટ બાંધવા. તો હવે બધું એમાં કરતો મસાલો.
બંધાઈ ગયો છે ચકરીનો, એકદમ મસ્ત બાંધ્યો છે. જો ઈ પણ આવો પોચો જ રાખવાનો, જો આવો પોચો રાખવાનો, બહુ કડક નહીં રાખવાનો, એટલે છે ને ચકરી બહુ મસ્ત થાય છે. એકદમ મસ્ત બંધાઈ ગયો છે ને. પછી હમણાં ચકરી બનાવશું, થોડીક વાર અને રહેવા દઈ 5 થી 10 મિનિટ. જો તો હવે આપણી કળી છે તૈયાર, રેડી થઈ ગઈ છે, એકદમ મસ્ત બની ગઈ છે. ડબ્બો પણ ભરી લીધો છે, જો થઈ ગઈ છે, મસ્ત બની ગઈ છે, એકદમ કડકડી છે. જો આ ચકરી પણ એકદમ મસ્ત મીઠી છે ખાવા. ધીમે ધીમે છે ને આને ફેરવવી પડશે, અને ધીમી આંચ ઉપર આને તળવી પડે, કારણ કે બહુ ફાસ્ટ ગેસ હોય ને તો પછી અંદર દાજી ઓલી કાચી રહેશે ને ઉપર લાલ થઈ જશે. જો આવી રીતે મસ્ત થાય. તમે ધીમા આંચ ઉપર શેકો ને એટલે જો ગેસ પણ મેં મીડિયમ રાખ્યો છે, બહુ ફાસ્ટ પણ નહીં, ધીમો પણ નહીં, મસ્ત રીતે થાય છે. વાવ કેવી મસ્ત ચકરી ત્રણ ખામી આપણી. હા બહુ મસ્ત થઈ હો કશિશ. હે ને મમ્મી ટેસ્ટમાં સારી થઈ છે ને? હા બહુ સરસ થઈ. તો વાંધો નહીં, કશિશ કરે એટલે મસ્ત જ હોય. બધો મસાલો એકદમ ચડિયાતો ને મસ્ત હોય. વાંધો નહીં, બહુ મસ્ત બની. ચિંતા ન કરતી હો. હા પપ્પાને ભાવશે ને મમ્મી? હા તાર પપ્પાને ભાવશે, ચિંતનને ભાવશે, તો વાંધો નહીં, મને તને બધાને ભાવશે. હા જોકે આપણે તો પેલા ચાખી હતી, બરોબર થઈ છે, એક મસ્ત થઈ શકે છે, જરાય ચિંતા ન કરતી. हाँ गाइस ये वाला ब्लॉग हम यहीं पर ही ख़त्म करते हैं। हमारा ब्लॉग अच्छा लगा तो लाइक करना, शेयर करना, कमेंट करना, जरूर से सब्सक्राइब करना, और आप लोग हमको ऐसे ही सपोर्ट देते रहना, और आपकी सपोर्ट की भी हमको ज़रूरत है। जल्दी से जल्दी हमारे सब्सक्राइबर बढ़ाए। तो ये वाला ब्लॉग यहीं पर ख़त्म करते हैं। गुड नाइट, जय श्री कृष्ण, कल मिलते हैं फिर।